આજે આપણે બનાવીશું મગદાળના પૂડા। સ્વાગત છે આપનું મધુરા ફૂડ ચેનલ પર। આપ ચેનલ પર નવા છો, ચેનલને સબસ્ક્રાઇબ કરશો અને બેલ આઇકન દબાવી દેજો કે જેથી અમારા નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે। ચાલો તો આપણે શરૂ કરીએ। એના માટે આપણે આ મગની દાળને પલાળી લીધી હતી। આ પીળી દાળ નથી, આ લીલી ફોતળાવાળી દાળ આવે છે ને એને પલાળી હતી। એ ના હોય તો આખા મગ પણ પલાળી શકો છો 5 થી 6 કલાક માટે। અને પછી મિક્સર જારની અંદર આપણે એને પીસી લઈશું। આપણી દાળ પીસાઈ ગઈ છે। એમાં પાણી નાખવાની જરૂર નથી પડતી, મગ દાળ પોતે જ પલળેલી છે એટલે એકદમ પેસ્ટ તૈયાર થઈ જશે। આ બધી દાળ આપણી પીસાઈ ગઈ છે। એની અંદર આ મીઠું ઉમેર્યું, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી શકો છો। આદુની પેસ્ટ, જો તમે તીખું ખાતા હો તો મરચાંની પેસ્ટ ઉમેરી શકો છો। આ કારા મરીનો પાવડર લીધો છે, અડધી ચમચી જેટલો। મિક્સ કરી લઈશું। ઓછા ઇન્ગ્રેડિયન્ટ્સમાં ખૂબ જ સરળ નાસ્તો બની જાય છે। 150 ગ્રામ મૂંગ ખાવામાં 25% પ્રોટીન મળે છે। મલ્ટીવિટામિન છે, મલ્ટી મિનરલ્સ છે અને પલાળેલા મગની અંદર 30% પ્રોટીન રહેલું છે। હવે એક તવા ઉપર આપણે તેલ ઉમેરી દઈશું। એમાં જે આપણે પેસ્ટ તૈયાર કરી છે એ ઉમેરી દઈએ અને જેવી રીતે આપણે ઢોસાનું બેટર પાથરીએ છીએ એવી રીતે આ પણ પાથરી શકાય। પચવામાં ખૂબ જ સરળ છે। મગની અંદર ભરપૂર પ્રમાણમાં આયર્ન અને કોપર રહેલું છે। હવે આ ઉપરનું પડ સુકાઈ જાય પછી જ આપણે એને ફેરવીશું। પડ સુકાઈ ગયું છે, હવે આપણે એને ફેરવી દઈએ। પલાળેલા મગની અંદર વિટામિન એ, સી રહેલા છે જે આપણે આંખનો તેજ પણ વધારે છે। પાછા ફેરવી દઈ તેલ લગાવી શેકી લઈશું। એવી જ રીતે આપણે બધા પૂડા તૈયાર કરી લઈશું। આવી રીતે ચમચાથી ફેરવી ઉપરનું પડ સુકાય પછી જ એને પલટાવશું। થોડું તેલ ઉમેરીશું। આવી જ રીતે આપણે હાથથી પણ બનાવી શકીએ છીએ, એ બતાવું છું। ચમચાની જગ્યાએ આપણે હાથની પ્રેક્ટિસ હોય તો હાથથી પણ બનાવી શકાય છે। અઠવાડિયામાં 5 દિવસ જો મગ ખાઈએ ને તો કોઈ માંસ, મટન, દૂધ અથવા ડ્રાયફ્રૂટની જરૂર પડતી નથી, બધું જ આપણને મગમાંથી મળી રહે છે। જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં। થેન્ક યુ।